આ લીલી ડુંગળી લીધી છે, કાપી નાખી છે, એનો આપણે સરસ શાક બનાવવાનું છે. ટમેટા નાખશું, થોડીક લસણની પેસ્ટ નાખશું. વઘારવા માટે આપણે તેલ નાખીશું, આખું જીરું નાખશું. હવે આપણે થોડીક હિંગ નાખશું. સરસ ટેસ્ટી બનાવવા માટે લીલા મરચાં નાખીશું. પછી લસણની પેસ્ટ નાખી દઈએ. પછી આપણે ટમેટા નાખીશું. સાઈડમાં મીઠો લીમડો નાખીશું. સરસ હલાવી લેવું. ટમેટા સડી જાય એટલે પછી આપણે ડુંગળી નાખવાની છે. હવે આપણે ધાણા જીરું નાખશું, હળદર નાખીશું, સ્વાદ પ્રમાણે ખાંડ નાખીશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું. લીલી ડુંગળીને આપણે સરસ મજાની ધોઈ નાખી છે. ધોઈ અને કોરી કરી અને પછી આપણે એને કટિંગ કરી છે. હવે એને આપણે ટમેટા સડી ગયા છે તો આપણે હવે ટમેટા જરાય પણ પાણી નથી. સરસ ડુંગળી કોરી છે. હવે એને આપણે હલાવીએ છીએ. નકરા તેલમાં જ બનાવવાનું છે. આપણે સેજ પાણી કંઈ નાખવાનું નથી. એમનું જ બનાવવાનું છે. સરસ ડુંગારિયા ટાઈપ. હવે એને આપણે થોડી વાર ઢાંકી દઈશું એટલે સડી જાય. હવે આપણે સરસ ઢાંકી દઈશું. સરસ આપણું શાક સડી ગયું છે. હવે એમાં આપણે મરચું નાખીશું. મરચું નાખી અને સરસ મજાનું હલાવી દઈશું.